રૂઢિપ્રયોગનો અર્થ અને પ્રયોગ. ઘર માંડવું તો લગ્ન કરવા, સરસંધાન કરવું તો લક્ષ્યને સાધવું, અંધારામાં રાખવું તો જાણ ન કરવી, કારી ન ફાવવી તો યુક્તિ સફળ ન થવી, દાજ લાગવી તો ખૂબ ગુસ્સે થઈ જવું, કને જવું તો બાતમી મળી જવું, કુવાડો હવાડો કરવો તો જળાશયમાં ડૂબી આપઘાત કરવો, બાજી કથળવી તો પરિસ્થિતિ પ્રતિકૂળ થઈ જવી, ખાંડાની ધારે ચાલવું તો અત્યંત મુશ્કેલ વ્યવહાર ચલાવવો, અડ્ડો જમાવવો તો કાયમી મુકામ કરવો, પાણી વલોવવા તો ફોગટ ફાંપા મારવા, નવનેજા થવા તો મહા મુશ્કેલી પડવી, ભૂત ભરાવવું તો ધૂન લાગવી, દાંતે તરણવું લેપડાવવું તો લાચારી બતાવવા ફરજ પાડવી, દાંતે મેલ આવવો તો પૈસાદાર થવું, જીવતર ધૂળ હોવું તો જીવનનો અર્થ ન હોવો, અંધારી ગલીમાં અથડાવવું, જેમાંથી બહાર નીકળવાનો રસ્તો ન હોય તેવી મુશ્કેલીમાં મુકાઈ જવું, સળી મરવું તો બીકથી મરી જવું, તરંગે ચડવું તો વિચારોમાં ખોવાઈ જવું, બિલ્લી પગે ચાલવું તો અવાજ ન થાય તેવી રીતે ચાલવું, રેવડી દાણદાર કરવી તો ખૂબ જ બેઆબરૂ થવું, કાન આમળવા તો ઠપકો આપવો, આગળ પીસવા તો ખોદ વ્યક્ત કરવો, આંકડા માંડવા તો ગણતરી કરવી, પેટમાં પેસી નીકળવું તો બીજાની છુપી વાત જાણ લેવી, બગલો ઊંચી કરવી તો દેવાળું કાઢવું, ગોળકું ગોળવું તો અજવાળું કરવું, અંક વળવો તો હદ થવી, ગસોડા ફૂંકવા તો ડંફાસ મારવી, ચાનક રાખવી તો કાળજી રાખવી, ઘીસ ખાવી તો હારી જવું, આદાની સૂંઢ થવી તો શરીરે ભૂ સુકાવવું, આટો પીસવો તો ધીમું નીરસ કામ કરવું, આકડો ખાવો તો ચકી જવું, અંતશય આવવો તો વિઘ્ન થવું, અકારત જવું તો નકામું જવું, ઈંડું ચઢાવવું તો મોટું પારાખામ કરવું, જીભ પડીકે બાંધવો તો ભારે ઉદ્રેક થવો, ધૂળ ધાણી કરવું તો આબરૂનો નાશ કરવો, દાઢીમાં હાથ ગાલવો તો ગરજપૂર્વક મદદ માગવી, પત રાખવી તો ટેક આબરૂ જાળવવી, પીઠ દેવી તો જે તે સ્થળેથી વિદાય થવું, બારે મેઘ વરસવા તો ધોધમાર વરસાદ પડવો, દિવેલિયું મોઢું કરવું તો અણગમો વ્યક્ત કરવો, પૃથ્વી રસાતળ જેવી તો ગજબ થઈ જવો, ઉલ્લુના પઠ્ઠા જેવા તો બુદ્ધિ વગરના, ગોળના પાણીએ નહાવું તો ચેતરાવું, આંખ માંડવી તો એકાગ્રતાથી ધારી ધારીને જોવું, ગુંડા ભાગી જવા તો હિંમત જતી રહેતી, જીભ કાઢવી તો ચાળા પાડવા, ચીનનો શાહુકાર તો પાકો ગઠિયો, માથે ઝાડ ઉગવા તો ખૂબ જ દુઃખ પડવા, થૂંકેલું ગળવું તો બોલેલા બોલ પાછા ખેંચી લેવા, ગંધ આવવી તો બાતમી મળવી, ખો ભૂલી જવી તો જૂની કુટેવ છૂટી જવી, પેટ ન આપવું તો મનની વાત ન કરવી, આંખ મીછાઈ જવી તો મૃત્યુ પામવું, તેલ કાઢવું તો થાકી જાય એવી રીતે કામ લેવું, દૂધમાંથી પોરા કાઢવા તો સારી વસ્તુના અવગુણ શોધવા, પોલ પીછાવણી દંભ કે જૂઠાણું પકડી પાડવું, જાત ઘસી નાખવી તો તન તોડ મહેનત કરવી, ખાંડ ખાવી તો મિથ્યાભિમાનમાં વ્યર્થ ફૂલાવવું, જીભ લાંબી હોવી તો વગર વિચાર્યું બોલ્યા કરવું, ગાંટો પાડવો તો મોટેથી બોલવું, આંખે આંસુના તોરણ બંધાઈ જવું તો સતત રડ્યા જ કરવું, કાં કરડવા તો ઘૂસપૂસ વાત કરવી, જીભના કૂચા વળવા
તો કહી કહીને થાકવું, ગોળ ખાવો તો સગપણ કરવું, પૈસા ખાવા તો લાંચ લેવી, ચકમક કરવી તો ઘર્ષણ થવું, સાથીએથી અળગા ન કરવું તો સતત પોતાની સાથે જ રાખવું, ચિત્ત ચીરવું તો ભારે દુઃખ થવું એટલે કે ઊંડો આઘાત થવો, હેલારે ચડવું તો અતિ ઉત્સાહમાં આવવું, ઓસાણ ન રહેવું તો યાદ ન રહેવું, ગરબોળ જવું તો પ્રલય થવો, ટીંબો બની જવો તો ગામ એ ઉજ્જડ થઈ જવું, તરબતર થવું તો ખૂબ ભીંજાઈ જવું, ખારી દાળ થવી તો નફો મેળવવો, બિરદ બાંધવું તો પ્રતિજ્ઞા કરવી, પોબારા ગણવા તો નાસી જવું, ચંદરવો બાંધવો તો જૂઠું નામ કીર્તિ મેળવવી, ધારવ ન થવો તો સંતોષ ન થવો, પાનિયું ઉગડવું તો નસીબ ખુલવું, કળશ ડોળવો તો પસંદ કરવું, બોલબાલા થઈ જવી તો નામના થઈ જવી, ગાંઠો પાડવો તો મોટેથી બોલવો, મૂછનો દોરો તો યુવાનીમાં પ્રવેશ કરવો, નિગરજ સારવી તો જરૂરિયાત પૂરી પાડવી, ટાંટિયા તાણીને મરવું તો ભૂખ તરસથી રીબાઈ રીબાઈને મરવું, લોહીના રોકાણ કરવા તો અત્યંત દુઃખ આપવું, ઘૂસ દોસરી નીકળવી જવી તો કાશી જવાબદારી ન હોવી, સાડી બાર ન રાખવી તો દરકાર ન રાખવી, સડપ થઈ જવું તો ઓચિંતા આઘાતથી મૂળ થઈ જવું, ગોઠણ છૂટા થઈ જવા તો કામ ધંધે વળગવું, સોડ તાણીને સૂઈ જવું તો મૃત્યુ પામવું, ભાલીએ ભરવી દેવું તો બરાબર ખબર લઈ નાખવી, દહાડો બગાડવો તો ન ધાર્યું હોય તેવું થવું, પગરણ માંડવા તો શરૂઆત કરવી, વાદળ જેવું મન થવું તો હળવા ફૂલ થવું, ઘૂમરી ચાલવી તો ગોળ ગોળ ફરવું, ખૂંટો બેસાડવો તો પાયો નાખવો, ગૂળથૂનથી મહી મળવું તો જન્મથી જ માળવું, દી ફરવો તો કુબુદ્ધિ સૂઝવી, કારી ન ફાવવી તો યુક્તિ એ સફળ ન થવી, વગર ખાપણે જવું તો મરણોત્તર ખિયા, કાન બુટ્ટી પકડવી તો પોતાની ભૂલ સ્વીકારવી, ઠંડે પાણીએ નહાવું તો આશા છોડી દેવી, તળનું લેવરાવવું તો હાર કબૂલ કરવી, વખારે નાખવું તો ધ્યાન ન આપવું, મોકાણ માંડવી તો પતી ગયેલી વાત ફરી ઉગાડવી, પાણી ચઢાવવું તો પ્રોત્સાહિત કરવા, બલોય પહેરવા તો નિર્બળતા બતાવવી, હળદર ફટકડી કરવી તો આબરૂ ઘટે તેમ કરવું, શેર લોહી ચડાવવું તો ખૂબ ખુશ થવું, અક્ષર ઉમેરવા તો મહેણું મારવું, જોડ વળગવું તો ભૂત વળગવું, પગમાં બેડી પડવી તો બંધનમાં આવી જવું, આણ દેવી તો મનાઈ કરવી, પત રાખવી તો આબરૂ સાચવવી, આડનું દોડ કરવું તો ઊંધું વેતરવું, અન્યારી ખડકવી તો હેલ બરોબર ગોઠવીને ગાડામાં ભરવી, ઘોડાના ડાબલા હેઠે પડવું તો આંખમણનું નિશાન બનવું, અખેતરીએ ઉતરાવવા તો શું વળગ્યું છે તે નક્કી કરવું, ભૂક્કા ઉડાવી દેવા તો છિન્ન ભિન્ન કે ખતમ કરી નાખવા, હથેળીમાં ઝુકાવવું તો અનહદ લાડ કરવા, સફેદ હાથી બાંધવા તો ગજ ઉપરાંતના ખર્ચમાં ઉતરી પડવું, વાડ ચીબડા ગળે તો રક્ષક જ ભક્ષક બને, હાલ્લા કુસ્તી કરે તો ગરીબાઈમાં જીવે, આગ લગાડવી તો કંકાસ કરવો, કાગનો વાગ કરવો તો નાની વાતને મોટું સ્વરૂપ આપવું, કાગડા ઉડવા તો કંઈ બાકી ન રહેવું, કોણીએ ગોળ લગાડવો તો કામ કાઢવા લાલચ આપવી, કાચડા ખાવા તો અપમાન સહન કરવું, 4 દહાડાનું ચાંદરણું તો થોડા સમયનું સુખ, ડીંગ હાંકવી
તો ગપ મારવી, ટાઢા પહોળનું તો મૂળ માથા વિનાનું, વિંત ભૂલવી તો માર્ગ ચૂકવો, અગિયારા ગણવા તો નાસી જવો, વરાળ કાઢવી તો મનનો રોષ ઠાલવવો, વળતા પાણી થવા તો માંડી શરૂ થવી, તારા મૈત્રક રચવું તો આંખે આંખ મેળવવી, ચીંગળા મારવા તો સામે થવું, કાળા તલ છોરવા તો ખરાબ કાર્ય કરવું, બાપે માર્યા વર હોવા તો કટ્ટર દુશ્મનાવટ હોવી, અડદાવો કાઢવો તો ખૂબ થાકી જવું, ત્રીજું નેત્ર ઉધડવું તો એકાએક ગુસ્સે થવું, ભમી જવું તો ચક્કર આવવા, કિંગ લાને ચડવું તો હરખમાં આવી જવું, ખાટી જવું તો ફાયદો મેળવવો, અવતાર ઉજાળવો તો ગૌરવપૂર્વક જીવવું, એક ગા ને બે કડકા તો ચોખ્ખે ચોખ્ખું કહેવું, કાળા પાણીએ કાઢવું તો દેશ નિકાલની સજા, દહાડા ભરાઈ જવા તો મોત નજીક આવવું, નોશ કરવા તો કાલાવાલા કરવા, મગજમાં રાઈ હોવી તો અભિમાન હોવું, પેટ ઉપર પાટું મારવી તો આજીવિકાનું સાધન છીનવી લેવું, દીવા પાછળ અંધારું તો વડીલ તેજસ્વી અને વારસદાર નપાવટ, આંબળું કાઢવું તો કાયર કરવું, દહાડે લાગવું તો રોજગારે વળગવું,